મેં તને એટલું જ કીધેલું કે દિવાલો ઉપર ડાઘા પડ્યા છે ને એને ભીનું કપડું લેવાનું અને આમ થોડું થોડું આમ ઘસીશ ને એટલે સાફ થઈ જશે. ત્યાં ચીથરું લઈને દિવાલો એવી ઘસી ઘસીને ધોઈ કે જૂનો કલર બહાર આવી ગયો. કરો કરો કરો, ખર્ચો કરો, ખર્ચો કરો. પ્લે સોંગ્સ. Only on Radio City નમસ્કાર, વેલકમ બેક. રેડિયો સિટી જોક સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હેપી